ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો. આવી ગયા છે અમે સંસ્થા પર રસોઈ માટે. ચૂલો સળગાવી દીધો છે. આપણે આજે ચૂલામાં બનાવશું રસોઈ. ચૂલો સળગી ગયો છે. ભાતનું પાણી મૂકી દઈ, ભાત બાફી લઈ. તો મિત્રો, આપણે ચૂલે ભાત તૈયાર થાય છે. આપણે ભાત મૂકી દીધા છે ચૂલે. સરસ મજાનો ચૂલો આપણે સળગે છે. અને આપણે અંદર મસૂરની દાળ બનાવશું, તો આપણે બાફવા મૂકેલી છે. અને સવારનું દૂધ આપણે ગરમ થાય છે. દૂધ થઈ ગયું ગરમ? દૂધ થઈ ગયું ગરમ? હા. તો સેવ ટમેટાનું શાક બનાવશું આપણે. તો ટમેટા સુધારી છે. ડુંગળી આપણે મસૂરની દાળમાં વઘારશું, તો ડુંગળી સુધારાઈ ગઈ છે. બરાબર. કરી મિત્રો આગળની તૈયારી. તો આપણે ભાત થઈ ગયા છે અને સેવ ટમેટાના શાકની તૈયારી થઈ ગઈ છે. તો તેલ આવી ગયું છે. સેવ ટમેટાના શાકનો વઘાર કરશું. થોડોક બાદિયા અને તીખા ગરમ મસાલો નાખેલો છે, રાઈ, મેથી ને જીરું. લીમડો નાખશું. ટમેટા નાખી દઈ. આદુ મરચાંની પેસ્ટ નાખશું. લસણની પેસ્ટ નાખશું. હળદર નાખી દઈ. વઘારમાં બધું નાખી દઈ તો સ્વાદ સારો આવે. આપણે કઢાઈમાં, લોખંડની કઢાઈમાં વઘાર કર્યો છે, તો શાકનો સ્વાદ સારો આવશે. આપણે ચૂલો બરાબર જ સળગે છે, મીડિયમ તાપ છે. તો હળદર, મીઠું, આદુ, લસણ, મરચાં થોડી વાર ચડવા દેશું. આપણે થોડીક ખાંડ નાખશું, ખટાશ ન લાગે ટમેટાની. મીડિયમ તાપમાં ટમેટા ચોળવી લઈ. આપણે ટમેટા પાકવા દેશું. તો આ બાજુ અંદર ગેસે આપણે મસૂરની દાળ બફાઈ ગઈ છે સરસ મજાની. તો વઘાર કરશું દાળનો. આપણે તેલ મૂકી દીધું છે. તમારે લોટ બંધાય છે આપણે રોટલીનો. આપણે શાક ચડે છે બારે ચૂલામાં. દાળ વઘારવાની આપણે તૈયારી કરીશું. તો દાળ માટે આપણે ડુંગળીનો વઘાર કરશું અને થોડાક ટમેટા નાખશું. તો બધું થઈ જાય, આપણે છેલ્લે રોટલી બનાવી છે. તો રોટલીનો લોટ બંધાય છે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું નાખશું. ડુંગળી નાખશું. ડુંગળીને થોડીક તેલમાં શેકાવા દઈ.
ધીમા તાપે. તો ધીમા તાપે આપણે ડુંગળી તેલમાં શેકાઈ જાય પછી મસાલા નાખશું. ત્યારે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો આપણે મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખી દીધું છે. એકદમ ભઠ્ઠામાં આપણે ટમેટા ચડે છે, શેકાય છે. તો આપણે એકદમ ભઠ્ઠો છે, ધીમો તાપ છે, ભડકો નથી કરેલો. તો આવી જ રીતે આપણે ટમેટાને ચોળવી લેશું. મરચું પાવડરને બધી વ્યવસ્થિત શેકાઈ જાય તો આપણે દાળના વઘારમાં ડુંગળી આપણે તેલમાં શેકાઈ છે. તો થોડી આદુ મરચાંની પેસ્ટ નાખશું. થોડી લસણની પેસ્ટ, તો શાકમાં મિત્રો આપણે ટમેટા એકદમ પાકી ગયા છે, તેલ ઉપર આવી ગયું છે. આપણે મસાલો બધો નાખી દીધો છે. તો જરૂરિયાત મુજબ આપણે ક્વોન્ટિટી પ્રમાણે પાણી નાખશું. પાણી નાખીને આપણે ઉકાળી લેશું. જો રસો તમારે મિત્રો રાખવો હોય એ રીતે તમે પાણી નાખી શકો છો. પછી એ રીતે આપણે સેવ નાખવાની રહેશે. કેટલા વ્યક્તિઓ માટે કેટલો રસો રાખવો એ પ્રમાણે પાણી નાખશું. તો દાળમાં મિત્રો આપણે ડુંગળી પાકી ગઈ છે, ટમેટા નાખી દીધા છે. થોડી વાર ટમેટાને ચોળવીશું. તો આપણે દાળમાં ટમેટા નાખી દીધા, હળદર, મીઠું, મરચું પાવડર, ધાણા જીરું પાવડર નાખી દીધું છે. તો હવે દાળ નાખી દેશું. તો આપણે બારે મિત્રો સેવ ટમેટાનું શાક ચૂલામાં પાકે છે. આપણે પાણી નાખી દીધું હતું. તો ઉકળી જાય પછી આપણે સેવ નાખશું. તો અંદર આપણે રોટલીના લુવા તૈયાર થાય છે. પછી રોટલી બનાવશું. રોટલી રહી તો આપણે દાળ ઉકળે છે, લગભગ ઉકળી જ ગઈ છે. આપણે તો 5 થી 7 મિનિટ થઈ ગઈ છે આપણે દાળને. તો લુવાનું કામ ચાલુ છે. તો પછી રોટલી બનાવશું આપણે. તો આપણે સેવ ટમેટામાં પાણી નાખી દીધું હતું અને હવે થોડોક ઉબાલ આવી ગયો છે આપણે ટમેટાનો. ટમેટા તેલમાં તો પાકી જ ગયા હતા. થોડોક ઉબાલ લઈ લેશું પછી સેવ નાખશું. સેવ મિત્રો જમવાની થોડીક વાર હોય, 5 થી 10 મિનિટ ત્યારે નખાય, એટલે ટેસ્ટી લાગે.
આપણે દાળ ઉકળી ગઈ છે, મીઠું મરચું બધું બરાબર છે, તો બંધ કરી દઈશું આપણે દાળને, ગેસને કરી દઈશું બંધ. દાળ આપણી રેડી છે. તો આપણે ધાણા ભાજી નાખી દીધી છે. ચાલો આપણે દાળ રેડી છે મિત્રો. તો આપણે શાકમાં ટમેટા ઉકળી ગયા છે બરાબર. લાકડા કાઢી લેશું. તો આપણે લાકડા કાઢી લીધા છે મિત્રો. એમનો ભઠ્ઠામાં આપણે રહેવા દેશું. પછી જમવાની થોડી વાર હોય તો આપણે તેની પહેલાં સેવ નાખશું. તો મિત્રો અત્યારે આપણે રોટલીનું કામ ચાલુ છે. રોટલી બને છે આપણી બરાબર. રોટલી થઈ જાય પછી આપણે સેવ નાખી દઈશું. તો અડધી રોટલી થઈ ગઈ છે, અડધી બાકી છે. મિત્રો આપણે આજની રસોઈ કમ્પ્લીટ છે. દાળ ભાત શાક રેડી છે મિત્રો. સેવ ટમેટાનું સલાડ છે, કોબી ટમેટા. આ હતી આપણી આજની રસોઈ. વિડીયોને જોતા રહેજો, શેર અને સપોર્ટ કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ. આવજો.